જો ધર્મ શું કહેવાય? ધર્મ કોઈ કરશો ને ભાઈ, ધર્મ એમ નામ નથી મળતું. પણ મારી નાત ભારતમાં પૈસા મૂકે એટલે ઓલા ભાવા બાપા પોતે માતાજીના મુજાવર હતા, એને કબૂતી પૂજી હાય તારું ભલા માં કબૂતી પૂજી દેવીના ભારતમાંથી સોરી કેટલી ધોતી હતી, કેટલા સંદર્ભા હતા, અને માયા હતી, માયા લઈ અને ભાવો ડોહો નીકળી ગયો, વિદેશી બની ગયો. આ મારા બાપ પુતળાને ખબર પડી ગયો, પણ બાપ નો દીકરો જો કાઈ કે તો ધર્મ હારી જાય, કાઈ વાંધો ન મળી. મારી મેરડી મારી બેસરી મારી વાણવટ પણ કઈ કેવું નથી. જદન હુજુ હાસુ અને ભાવો ડોહ માયા લઈને વિદેશી બની ગયો. મોરબીની જગ્યામાં મારી મોરબીના મુદડા કોટની દેવી હો મારા બાપ. ખબર પડી ગઈ રાજમાં ચોરી થઈ. ગોતતા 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 ટૂંકમાં વાત કરી તો ભાઈ વાત તો બહુ લાંબી છે વાલા. ગોતતા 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 મોરબીની જગ્યામાં મોદડો કોટ અને રાતના સિપાહીઓ નીકળી ગયેલા. કોણે ચોરી કરી, કોણે ચોરી કરી અને હુકમ કરી દીધો ભાઈ કે ભાવો ડોહો મારી નાચ પકડાઈ ગઈ. મુદડા કોટમાં હાથમાં કર્યું પગમાં બેડ્યું નાખી. પગમાળ બેડી નાખીએ મારી નાચ અધાર કોટડી પૂરી દીધા મારી નાચ. સૈનિકોએ વાત કરી રાજાને કે બાપુ સોરનો તો પકડી લીધો છે પણ માનતા નથી કે છે કોણ કે દેવી પૂજક સમાજ. નામ એનું ભાવલો છે. ભાવલો એનું નામ છે કે માનતો નથી કે ના જાવ એનો હુકમ કરી દો. આખરી કસોટી આપો, કેમ નથી માનતો? મદરી રાજ બની, મદરી રાજ બની, રાજ બની, મદરી રાજ બની. વાતની મજા તો હવે છે ભાઈ. માથાનો અંબોડો હતો ને પગે સોસલો પૂરતો તો ભાવા ડોહા અને અંધાર કરોડીની માલબા પૂરી દીધા ને
માથાનો સોસો ખીથીએ બાંધી દીધો મારી અને આરાધ કર્યો. આરાધ મારી નાય તમારા ધમબાપા માંડલિયા કોણ આવે? છેલ્લે દેવી ને દી આવ્યો. મારી દેવી આમ દેવી દેવી જખે મારી નાચ. તઈ સૈનિકોને ખબર પડી ગઈ કે બાપુ ભાવો ડોહો માથાનો સોટલો ખીતીએ બાંધી દીધો અને દેવી દેવી જખે છે. એ માનતો નથી ને કે ના બાપા કે જાવ હવારે સમકીવા દીવું કે ને ઓલા હરી ફોલદાર ને તેડાવો. કેમ માનતો નથી? અને દેવી દેવી જખે છે ને, જોની દેવી હશે તો આડા હાથ નહીં દે મારી ના તને સાંભળી ગયો. જોની દેવી હોય તો કેવો બાવલાને બસાવે જોઈ લઉં છું. એ સોરી તારી કરી છે. મેં આની સોરી નથી કરી. મેં સોરી કરી હોય ને, મેં બાવલાએ તો તારી સોરી કરી છે, જગતની સોરી નથી કરી. મેં રાજમાં સોરી નથી કરી. મન કમો ત્યાં મન મરવતી નહીં, મન કમો ત્યાં મરવતી હાથમાં લાકડી લઈ અને મુંદડા કોટમાં જઈને ઉભી રહી. મોરબીનો મુંદડો કોટ આમ જો તો દેવી દેખાણી. બાવલા હું તારો આરાધ સાંભળી નથી આવી, પણ મને ટપોરો માર્યો છે ને. જો તારી દેવી હોય તો કેવા તારી આડા હાથ એટલે આવી સૌ મારી નાચ. તો સમકીવા દીવ ઉગી ગયો ભાઈ. ફોલદાર ને તેડાવ્યા મુંદડા કોટની માલપા કે જાવ લીલા આવાસનો લાકડીનો ભારો મંગાવો. લીલા આવાસનો લાકડીનો ભારો મંગાવો. જો મારી નાચ બધાયના શાળા કરે દેવીનું નામ બોલે એને ભજતા આવડે ને તો બે હાથ ને ત્રીજું માગો શેઠથી પગે લગાય મારા બાપ. આયા ને પણ શેઠે ઊભું રહેવાય નદીના કાંઠે. પણ મારી વસ્તીમાં ખમા રાખજે, ખમામાં ખોટ પડવા દેતી ને. મિત્રો દીદી
પૂળો મંગાવ્યો અને હુકમ કરી દીધો કે જાઓ ભાવલાને લઈ આવો મુદ્રા કોટમાં. તેથી મારી ઉગતડી મેરડી મારી વેસરી મારી વાણવટી મુદ્રા કોટમાં બેઠી થયો. આવા તારા ફોનદાર ને અમારી મેરડી છે ને એ વગર ગોળીની રાઇફલ છે. ઓ આ તારી બંદૂકની ગોળી ફૂગે નો ફૂગે પેલા તું મેરડી ફૂગી નો જાવ ને તેરી દુનિયાની માલમાં મને પુતળાની દેવીને જગતમાં મને કોઈ લાગી જાય બાપ કોઈ લાગી જાય બાપ. તમારી બંદૂક ફૂટતા વાર લાગે પણ ખાલી આંગળી સીધો તો ભડાકા ન કરું ને તેથી મને પુતળાની દેવીને જગતમાં મને ખાધે કોઈ લાગી જાય મને ખાધે કોઈ લાગી જાય મને. તલવાર છે મારી ઠાલા કરિયાની નાગણી છે મારી મેરડીનું નામ ન લેવાય. મારી મેરડીનું તો નામ ન લેવાય પણ મેલડી વાળા સોરું હોય ને એનું નામ નથી લેવાતું સાહેબ. કે બાપ દુનિયાની માલપા મારી મેરડી જાગી જાહે ને જો રાજની માલપા રાણીઓ નો ધૂણાવે અને ઘોડાની માલપા તો ઘોડા હાણે નો ધૂણાવે અને 100 મહિનાના બાળ નો ધૂણાવે ને તેથી મારી પુલતાની દેવીના જગતમાં કોઈ લાગી જાય બાપ કોઈ લાગી જાય બાપ. મારી શેલી અદાલત મારી શેલી અદાલત મારી મેલડીની મારી કોરાન મારી શેલી અદાલત આપણી શેલી અદાલત કોણ છે આ બેઠી ને એ અમારી શેલી અદાલત છે. વહાં કેસ ભલે જીતી જાય સરકારી કોર્ટમાં કેસ જીતી જાય પણ મારી મેલડીનો કોર્ટ બહુ અઘરો છો. એ ઓલી કોરાટે તો રૂપિયા વાળા જાય કે સુભાઈ અને આ મારી મેરડીને કોરાટ તો ગરીબ જાય. હો બેટા તારો ગરીબનો કેસ જો હાથમાં નો લઈ લાવ અને કંકુનો અક્ષર નો માની લો તેથી મને પુતળાની દેવીને જગતમાં મને કોઈ લાગી જાય. मन पार काम रामने मन हिमाने लई गई मरी म्यालनी मन कमोते मन मरवती मरी म्यालनी मन कमोते मन मरवती नहीं बाप तेरी लीला वासनो भारो લીલાવાસ નો બારો મંગાવ્યો મારી નાચ બારો મંગાવ્યો લીલાવાસ નો બારો મંગાવ્યો અને એક પછી એ ફોલદાર ઘણા માણા હું કે ખબર છે ભાઈ મોટી ઉંમરના કેશુભાઈ માણા હોય ને મારી દેવી વિજક સમાજમાં મારી મેરડી છે મારો ફોલદાર છે. આનાથી મોટો ફોલદાર જગતમાં કોઈ છે નહીં પણ તેથી ભાવા ડોહા માથે મંડા લાકડીનો ઠોર થવા એ લીલાવાસની લાકડી હતી એક પછી સોતરા બોલી ગયા સાહેબ પણ એને અડે નહીં. મારી મેરડી ઢાલ મસાલ બની ગઈ. જો મારા ભાવલાને એક ખોટી અડવા દઉં ને તેથી દુનિયામાં મારા પુતળાની દેવીનું નામનો સારીઓ પાંજો મારી નાચ પાંજો મારી નાચ.
હવા હો ભારા લાકડીના ફાટી ગયા. એક લાકડી નો ઓડી અને મારી મેલડી આવ્યો. બાવલા એક કામ કર, આ તારા જમણા પગનું ઠેપું માર. આ તારો ફોલદાર છે ને, એને જમણા પગનું ઠેપું માર. પણ બાવા ડોહાઈ નતું માર્યું, એ ઠેપું તો મારી મેલડીએ માર્યું. તો બાપ મોટા ભૂપન મારી દીધા મારી મેલડીએ મોટા ભૂપ મારી દીધા. મિત્રો તઈ કીધું કે આ તો કોઈ જપ્યો તપ્યો લાગે છે, આની પાસે તો કાક દેવી લાગે છે. આમ જે રાજમાં ખબર પડી ગઈ ને, આખો મુંજરો કોટ ધ્રુજે હો, જેમ કડીનો કાંકરો ધ્રુજતો હતો ને, મારી હોરિયા મારનાની દિવ્ય ધ્રુજાયો હતો ને, એમ આખો મોરબીનો કોટ ધ્રુજતો હતો મારી નાચ. આ કડીનો કાંકરો એમસ મલાવાનો રાત ધ્રુજાયો હતો, એની મારી મેલડી છે. નાગનો કરેલો હાલા નદી જીવે અને મારી પુતળાની દેવી મેલડીનું દાઢેલું બેઠેલો ડગલો સાનવા દાવ ને, તેથી દુનિયામાં મને મેલડીને મને ખોઈ લાગી રે બા, ખોઈ લાગી રે બા. તેથી મિત્રો રાજમાં રાણી ધૂણવા મળી. ઓલાની માલમાં ઘોડા હાર ધૂણે, 100 મહિનાના બાળ ધૂણે. આ મારી મેલડી ગમે ના ગૌરવા જાય, હું પુનડાની મેલડી છું. બાપ પુનડાની મેલડી સવરનાય. એ વાળી ઓલુની તાની તૂટું નહીં, વાટી વસૂટું નહીં. તે બાવા ડોહાને કીધું, બાવા ડોહા માથાથી સોટલો ખીટીએ બાંધ્યો તો ઉતાર્યો, કાં તો કોઈ મોટા જગ્યા તરીકે લાગે છે. એ દાદા તમારી દેવી કેમ કરી દેવું છું? દેવીને પાછી વાળો. હા, કરમથી 5 કરમ શેઠું રેવાય ભાઈ, કરમથી 5 ડગલા શેઠું રેવાય અને ધર્મથી ઢુકડા રેવાય. બાવા ડોહાઈ કીધું કે મારાથી દેવી પાછી નહીં વળે. જાળિયાની જગ્યાએ મારો ગરીબડો ભાઈ છે, મારો ભાઈ પુતળો છે ને, ગરીબડો છે ને, એને લઈ આવું તો મારી દેવી પાછી વર્ષે ને જગતમાં નહીં વળે. મારી રાજ આયા રૂપા બાપાને બાપ દીકરાને ખબર પડી ગઈ. હવે બાપ છે ગમે એમ હાથમાં હોય ને, અમારા પૂજા બાપાને સમજાવે છે, મારા પૂતળા હાલ પૂતળા કોકમાં મરના તારો ભાવ નો યરાનો હાલ ભાઈ. પૂતળા કોટમાં મારો ભાવલો યરાનો છે, હાલ લે. હવે લીલી ઓજો લીમડી શીતલ ઓજો સાય બંધ્યા ઓજો બોલે તો તોય પોતાની ભાઈ ભાઈ. એ દુનિયામાં દેવીનું થાવું હોય ને, ભાઈને તરસોડી દેવો પડે, બાપને તરસોડી દેવો પડે, હગાને તરસોડી દેવા પડે, પોતાની બાયડી હોય ને એને તરસોડી. એ વાલા દીકરા હોય એને તરસોડવા પડે તો દેવી ધણી થાય. આ સિવાય દેવી ધણી નથી. જો દેવીના કામના હોય ને, દેવી રાજમાં રાખે તો એનું રેવાય. પૂજા બાપાને કીધું કે ભાઈ હાલ મુંદડા કોટમાં મોરબીનો મુંદડો કોટ દેવી વાળવા ગયા.
હાલ મારા પૂતળા તારી ભેગી આવું છે પણ જોજે મારી કીધી કરશે વળાકડો નો લાવતો એ મળે શું મને કે મને વળાકડા ના પાડે તો મને મુલના કોટમાં મને પૂતળાને પેલા લઈ જશે કે બેટા મને વાળવા કહી દે મારા રૂપલાને હવે જાળીની જગ્યામાં સરકારી તેડું આવ્યું સૈનિકો આવ્યા પૂજા બાપા વગર વગર ટુકડો દે એને ક્યાં માયા ભેગી કરી એને ક્યાં હારું ટુકડું પહેર્યું હતું ઉગાડા પગ આપ્યું મોરબીની જગ્યામાં હાલતા થાય ને તો દેવીના મઢામે જઈને આહુડા પડી જાય મળી જોઈજે ઓ મને શેતરથી રહી મને પૂતળા મને કોઈ છે તો તારો થઈને બેઠો છો મળે મેં કોઈની માયાની પરવાહ નથી કરી ધન દોલતની પરવાહ નથી કરી મેં તો પૂતળાની દેવી તારી પરવાહ કરી છે હા સાહેબ મોરબીના આગળની માલમાં મુદ્રા કોટની માલમાં જાય એટલે દેવી પાખડના તાર મારી અને મારા બાપ પૂતળાના હામૈયા કર્યા હો મારા બાપ પૂતળા હામૈયા કર્યા મારો પૂતળો મારો ભૈયા હાલ ને મારો પૂતળા મરી ગયા એક દી તરો વારો નો ગૌરવી દઉતી દી પાગલે દી આમ બાવાનો હાલ જોઈ ગયા સદાય ભાઈ છે મને એસે રવા દે તારી કીધી કરી દેશે તારી જગ્યામાં આવી એ માફી માંગશે મારી પૂંજડાઈ દીવી જાવા દે એને બોલ્યા મને ના બોલ્યા હમ જોતી ને રવા દે તારી જગ્યામાં આવશે મને હું પૂતળો કહું છું છોડી આવશે ને જો મારા બાપ બધાને જામીન કતું રેવાય દેવીનું જામીન કતું નો રેવાય જામીન પડી ગયા ફટ છોડી મૂક્યા આવશે ને મને જગ્યામાં હાથ ગાડા માયા ઓળતર લાવી મુંદલા કોટમાંથી હાથ ગાડા માયા એ વળતર લાવી મરી નાજ કાળિયા ભુરિયાની મહેમાન ગતિયું લાવી મારા બાપ પૂતળાની કાળિયા ભુરિયાની મહેમાન ગતિ લાવી હાથ ગાડા માયા લાવી અને બાપ દીકરો બે હાલતા થયા એટલે અમારે પૂજા બાપાએ રૂપા બાપાને કીધું બાપા આવલાને કહી દે મારી દેવીની જગ્યામાં આવે મારી નાચ મારી પૂંદડાઈની દેવી જોને માફ આ આવશે ને તમારી દેવીને માફ કરી દે ભલે મારી દેવીની ચોરી કરી પણ છતાંય મારી દેવીને માફ કરી કારણ કે માં છે ને પણ તે દેવીએ કીધું તું ભાવલા કા તો હાડા તંદી અને મારી કીધી નહીં ને કા 100 મહિના ધરતી માથે હાલવા દો તેની પૂતળાની દેવી ખોટ લાગી જાય અગર આવી જાય મારી જગ્યામાં બાપ હાથ ગાડા માયા લાવી વાતની મજા તો સાહેબ હવે છે આ વાતને વાગોડવા હતું એમે આયા નહીં પણ માનવીયા કોને ધરતીના શેડામાંથી યાદ કરી છે સાહેબ સુલેવા એની કમાઈ આવી પડી છે તમને હાથ બગાડવાની વાત નથી મારા બાપ પણ મિત્રો ઇતેથી વળતર લાવી મારા સજો એ વળતર લાવી હાથ ગાડા માયા ભરીને લાવી કાલિયા ભરિયાની મહેમાન ગતિ હવે ભૂવો તો માં રહી ગયો દેવીની કીધી કરી રહી માયા એમ નામ પડી રહી હાથ ગાડા માયા પછી પોતાનો બાપ હતો ને રૂપોડો અમાર પૂજા બાપાને કહે ભાઈ આવ્યો નહીં
વધેની ઘડીયુમાં રોકાઈ ગયો વધેની એ ઘડીયુમાં એ રોકાઈ ગયો એના હમાસાર નહીં મને પૂંજડા મને જાવા દે મને જાવા દે વધેની ઘડીયુમાં મારા દીકરા નામ હમાસાર આવા દે મારા બાપ પૂંજડો ના પાડે રવા દે બાપ મારી દીવીની નવાર ઉપર થઈ નથી જાવું પાસા વળી જાવ તમે પાસા વળી જાવ પાછું નો ભાઈ ને ગોતી આવો વર્ષ 2 વર્ષ 5 વર્ષ વર્ષો વીતી ગયા આયા દેવી આવી પૂંજા બાપા મારા પુત્રને ઓરતો કરતો નો ઓરતો માણસ મારી નાખે ભાઈ એ ભયુના દુનિયામાં કોઈ દી ઓરતા નો કરવા દેવી રાખીને ઊભું રહ્યું રામની આડમાં પગ નો મૂકો મારી નાખે અને જેણે જેણે રામની આડમાં પગ મૂક્યા ને સાહેબ સીતાના હરણ થઈ ગયા બાપ ગયો ભાઈ ભાઈ ગયો એક મજા કોની કેવું નહીં બુવા નહીં પડિયા દેવીના મઢ હાથે જોઈ ટકર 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 જોયા કરે મારા પૂતળા માથા એવી કસોટી મને રવાદ પૂતળા માથા એવી આખરી કસોટી મને જલવા ગોળે મને બેઠ્યું બતાય માં રવા દે જલવા દે મને બેઠું શેલી કડીની મજા છે 12 મખી દેવી 17 મખી મરી નાખ છે આ તો દેવીને રાવ રસવા છે ને બાપ ગયો ભાઈ ગયો ને હમાસા નહીં દેવીને કીધી નો કરી એટલે બધાને ખબર પડે કે ભાઈ રૂપોડો હોય મરી ગયો છે ભાવોડો હોય મરી ગયો છે પણ એને હાડ ગયા છે ને પીપળે બાંધી દીધેલા એના હાડ ગયા પીપળે બાંધેલા મારી નાચ કેવા મની મનસે જો એ મનસે એ પૂજા બાપા અમારે કેટલાક દી હોગ રાખો હોગ રાખવો તારા બાપ ને પાવાનું પાણી મારી નાચ કે છે મારી નાચ ને પૂજા બાપાએ હાથ જોડ્યા હો આય મારી નાચો મારો બાપ ભલે પીપળે બેઠો મારી દેવી ઉપર ઉઠીને મારે નથી જવું મારે નથી પાણી પાવું મારી દેવી નું પીનું મારી દેવી નો નથી થયું મારે નથી પાણી પાવું ભલે પીપળે બેઠો હવે નાચ માં ક્યાં જાય બાપ તમારે કેટલાક દી હોગ રાખો આમ જા કીધું ને બહુ કીધું ને તો પેલા દેવીએ કીધું પૂંજડા ઓરતો કરતો નો નકર એની પેલા તારી માટલી મડા ધન્યવાદ છે માંડલિયા આપને કે આવા પૂંજા બાપા જેવા હિરલા પ્રગટ્યા મારી નાચ જગતની માલિકા દેવી બોલી હતી મારા પૂંજા ઓરતો કરતો ને એની પેલા તારા બાપ પેલા તારી માટલી માડી હવે નાચે કીધું ક્યાં જાવું પાવડું પાણી માટલી માંડી કાઈ વાત મારા પૂંજડા થઈ મને ન ઓળખી
મારી બોલી નો કરાજો બની ગયો બરમુના ત્યાં બોલી ઓળખી હવે કોઈ ન મળે મારી બાપ હવે મારું દુનિયામાં દેવીનું કોઈ ન મળે. થોડીક વાર જઈ બોલાવવા વાળા 2-5 મિનિટ ખાલી જાણો. વાતનો એન્ડ છે ને એમાં જ મજા છે. પાણી તો પાયું નતું સાહેબ, આજે ખાલી વાત થઈ હતી, આજે ખાલી બોલી બંધાણી હતી. ભાઈ થોડીક વાર નીચે બેસી. આ માયા પૂજા બાપાએ ભેગી કરી હોતો તો જાણે ભેગી કરી છે માયા. આ મઢમાં બેઠી ની માયા છે. આ વસ્તીની માયા ઈશ્વર ને કિલોલ કરે છે બાપ. અને જેથી પ્રગટ થઈ ને તેથી પૂજા બાપા એટલું માંગ્યું તો મારી મારી વસ્તીને ભૂખ્યા ઉઠાડજે પણ ભૂખ્યા કોઈ દી ઉવારતી નહીં હો. જા બેટા તારા માંડલિયા કોનો દેવદીની માલમાં વઈ જાય તો ભાતની ભતવારણ બની જો ભેગી નો આલી નીકળું ને તેરી મને ઉગતાના ધાળાની મને મેરડીની મને ખોટ લાગી જાય બાપ. આ ઈ બોલે છે મારી નાથ. તેથી માંડલી માંડીને ખાલી બોલી બંધારણ કર્યું કે આ દિવસના આવા મારી નાત આવી જાય છે. હવાર થયું, વાહડો લીધો, હાથમાં સોટીઓ લીધો અને આમા પરની જગ્યા મારી નાત આમા પરની જગ્યામાં દાંતણ કાપવા જાય. જો આગળના વડવા સમજી જતા હતા. અટાણે ગમે એમ થાય તો સમજતા નથી. જાળિયાની જગ્યામાં દાંતણ વાળવા ગયા એટલે દાંતણની હોટી વાહડે સડી અને બાપ એ હાથમાં આંખમાં લાગી ગઈ. આંખમાં લાગી ગઈ. જમણી આંખ ફૂટી ગઈ. ખબર પડી કે ગો મારી દેવીની વાત છે. ભાઈ નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ. વિપુલ બાપ જમણી આંખ ફૂટી ગઈ મરસડા અને આંખમાં લોહીની ધારા વહી ગઈ. પડતરા ઉપડે મારી નાત. દેવીની નવારી વાત ભૂલી ગયો. મારી દેવી ભૂલી ગઈ. મારી નાત મારી દેવીની વાત જાય નહીં મારા જીરો. આ તો મારી દેવીની વાત આવી ગઈ. આના મને બળતરા એની છે. ખબર પડી કે મારી નાત બળતરા એની છે. અને પછી તો
પોતાના બે બહુડા મારી નાય પવન બાપા બેટા જાઓ સમાધિ ખોદો મારે જવાનો ટેમ થઈ ગયો મારી દેવીની વાત નો છે મારી દેવીની વાત ભૂલી ગયો ને મારી દેવીએ કીધું કે જો એની માટલી એની પહેલા તારી માટલી મડા હે મારી નાય લાવ મારા બહુડા મારી સમાધિ ખોદો હવે જીવતા કોઈ સમાધિ ખોદવા જાય તેથી મારા પૂજા બાપાએ હાથમાં ત્રિકમ ના હાથે તગારું એક હાથમાં ત્રિકમ ઓલા સુરભદ્ર રાજા કોને બલિદાન દેવા હાલી નીકળ્યા અને પૂજા બાપાના પાળિયા સાથે ભાઈ હાથમાં ત્રિકમ લીધો દેવી ને ખબર પડી ગઈ મારો પુંજડો હાલી લામડે તારા માર સેલ કે ના જુવાર છે મારા પુંજડા પાછો વળી જા તું કે કરી દવ મારા પુંજડા તું પાછો વળી જા મારા પુંજડા તું કે કરી દવ પાછો વેદના જડુકલા હાથમાં લાકડી વાહે વાહે દીવી રવાના મારા પૂજડા નથી મારે જવું પાછો વળી જા એ પુની પાવાની દેવીના વસ્તી હિમાનો બતાવ્યો તો ને તે વસ્તી દેવી વાહે જાતી ના તો દેવી વસ્તી વાહે હાલી નીકળી મારી નાચ એ ઈ ભાવ છે મારી નાચ ક્યાંક નો સોમીનો માંગણ મારી પાવાની દેવીની પાસે વાળતો હતો આ તો મારી મેરડી મારી બેસરી મારી વાણવટી મારા બાપ પુતળા ને પાસે વાળા ગયે મારા પુતળા પાછો વળી જા પાછો વળી જા પાછો વળી જા મન તારી વગર નું નામડે હું પાછો વળી જાઉં તારી વાત શું કે તારા બાપ પેલા તારી માટલી મંડા તારી વાત નો થાય હું ભલે મરી જાઉં મારી નાય આ દેવી ના વાલા જાય મને તારી બોલી નો જાય અને સમાધિ ખોદતા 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 ગોઠણ હમાને કડે હમાને આ તો મારી મેરડી આવી ભીરી બાવડું પકડી લે રવાદને પૂછ બેટા પાછો વળી જા રવાદ રવાદે મન તારી વગર નું મન હાથ લાગે તારી વગર આખું ગામનું ગામેલું સુભાઈ આ અમારા દેવપૂજક સમાજની માલપા વડવાની કમાઈ છે આ એને વાગોલે છે ને યાદ કરી છે પાસા નો મળ્યા છેલ્લા સાથી હમારી ઘોર ગરાઈ ગઈ સમાધિ ગળાઈ ગઈ તઈ દેવીએ કીધું અરે મારા પુત્ર આ કડી તો મને બહુ યાદ આવે છે અને મને બહુ અંતરમાં વાલી છે મને દુનિયામાં વાલું છે પણ આ પૂજા બાપાની છેલ્લી કડી છે એ તો સાહેબ હોયાનું હાઈટ ગયું છે સાહેબ ઝાડિયાના ગામડા આખા જોવા આવ્યા હતા અને ઝાડવા હિલોળે સીડ્યા હતા ઝાડવા રોતા હતા ઓલા રામાપીર સમાધિ લીધી ને બાપ આખી દુનિયા રોતી હતી ને એમ આ ઝાડિયાની જગ્યામાં ગામના ઝાડવા રોતા હતા પંખીડા રોતા હતા તઈ છેલ્લી ઘડી આવી ને તઈ દેવીએ કીધું મારા પોતા તું જીત્યો નું તારી પાસે
મારા પુંજડા એ તું જીતી ગયો મારી પાસે પણ મેરડી તારી પાસે હારી ગઈ હવે તો પાછો ગણું હારી નથી તારી પાસે મૂકી દીધા મારા પાસે આવી કમાઈ કરો તો દેવીઓ પાછી વળે નકર દેવીઓ પાછી બેટા તું જીતો તું હારી માંગ માંગ ના મળી તારી વાત નો જાય મને મરી જવાનું જીવતા સમાધિમાં બેહી ગયા ખોલામાં નાળિયેર દીધું પ્રાણ પંખીડું ઉડી ગયું તેથી કીધું મારા પુંજડા માંગ માંગ આઈની કમાઈ છે ને લીલા લે આટલા માણસ ના ભેગા રે કોઈ દી નો રે બાપ માય માય શેલી ઘડી હતી મારી રાત શેલી ઘડી તો મારી મેરડીના કામ કેવા હોય માય માય મારા પુંજડા તું જીતો ને હું હારી તું કેઈ કરી દે કાઈ માંગવું નથી મારી કાઈ તો માંગ તે પૂંજા બાપાએ હું માંગ્યું છે તમને ખબર છે બધાને કોઈને ન ખબર હોય કદાચ મોટી ઉંમરના અમારે રાણા ભુવા છે કાંતિ પડિયાર છે ભાઈ છે ખબર છે કે મને હાંભળ મારી વસ્તુ કડવી કહેલી લીમડાના પાનના જેવી બની જાય કદાચ એ લીમડો 12 મહિને મીઠો થાય અને મારી વસ્તુ કડવી કહેલી બની જાય મારી વસ્તુના અવગુણ છે ને આ ઊંડ નીરિયા ને તારા જાવા દેવા બાપ તો ઈ કહું છું ભાઈ એ હારી હથિયાર હેઠા મૂકી દીજો એની મજા જોજો આ ભાઈ નો ભાવ વિકતા ને આજીવન વિકતા નહીં અને મારી પુંજડાની દેવીને હાથ પાડો એ કાલ પડતું બેઠું કર્યું આ તો આગળની વાત હતી ભાઈ ઉભો થતો 5% ના ઘરના જીવ હતો અને નાનો છોકરો 100 મહિનાનો 8 મહિનાનો હતો મામા કરતો હતો તેથી પોતાના ભાઈ કીધું ભાઈ શેલી ઘડી મારું બસડું મામા કરે આય બાબા આ દેવી ખાવા ઉતરી છે ભાઈ એ રાણા ભુવાનો ફોન તો કર શિવલા દવાખાનામાં જાય તો ડોક્ટર એમ કે 5% જીવશે નહીં બસ લઈ જાય તેનો છોકરો હતો ને પેટ ભરવા હાલો તેની માને બત ભરી ગયો સાહેબ માં મરી મરતું થયું ઓલા બાળક રડે પણ એના દાવાના કાજ કોકદીક બેઠી કરીને કાકા મારી પુંજડાની દેવી મારી માને બેઠી કરીને ઈ બાળક રોતો હતો તેથી મારા બાપ પુંજડાની દેવી આવીને બેઠો અને રાણા ભુવાનો મખે બોલી કે જાજા મારા 5% જીવ છે ને અને ખાવા ઉતરી સાવ ને સવારે સમકીવા દી ઉગે અને હોળકળાનો કોણ નો બનાવી દઉં તેથી મને પુંજડાના ભાગલે દેવી નથી જા માનતા રાખી કુંડાની તઈ કીધું મારી મેરડી હોય જેના ઘરમાં મેરડી પૂજાય છે ને કે બેટા હું જમવા ઉતરી છું અને કદાચ વધ્યાતાના સોપડાની માલપા મારી વસ્તીના લેખ તૂટી ગયા હોય અને જમડા જીવ લેવા આવ્યા હોય અને બેટા જો પાસા નો તગડી મૂકો ને તેથી દુનિયાની માલપા મને મેરડીને ખોટ લાગી જાય બાપ ઈ મારી મેરડી હોય આ તગડી મૂક્યા પણ આ બોલી ગઈ મારા બાપ પુંજડાની કે મને તું જમતી હોય મારી વસ્તુ કોઈ તને આરાધ કરે
પણ કેવો આરામ એ છોકરાએ ખાલી માં કીધું તું ને તો પોતાની જનેતા નહોતી જાગી પણ મારી મેરડી જાગી ગઈ હતી ઓ આ પણ બાપ તો આપણા બધાયના એક સાથે પણ મારી નાય તેથી કીધું મારા પુત્રા હજી માં એક કડી રહી જાય છે માંગ મારી મારા માંગવાનું હતું માંગી લીધું છે એટલા વસ્તીના બોલ્યા હું જોતી નથી કે મારી વસ્તુ ગુનાહ કરે ને આ ઊંડ નદીના નીરમાં તાર વેતા પાણીમાં જવા દેવા પડે મળે આ વેતું પાણી સરકાર દેવી એવું જવા દેશે કે બાપ બીજું માંગ ના મળી હવે મારા માંગવાની કઈ વ્રત નથી માંગવા હાટું ક્યાં મરવા જાઉં છું હું તો તારી હાટું મરવા જાઉં છું હે તને દિયા આવે તો તું કા કે તઈ કીધું સા બાપ આ જાળિયામાં કે આમાં પરમાં કે બાલંબામાં કદાચ કોઈ મારી વસ્તુ પૂજાપો કરશે અને પૂજાપો થઈ જાય હવાનું સમકી વાર એવી ભાન હોગે બગદરીઓ બાથા પીડી મારા પુતળા તારી ખબર લેવા નો આવું ને દુનિયાની માલપત દીધી મને પુતળાની દેવીનો ખોટ લાગી જાય મારી નાય જુગજા જુગનો પાયો ના સાદા સ્વરૂપના તેજ રે ત્યાં સુધી જો તારું નામ જાવા દઉં ને તારા કામથી જો નો આવું એટલે મારા પુતળા તારા ભાગલે દેવી નોતી સાહેબ અને અમે તો ઈ કી છે કે હાલમાં ઈ પાળિયા માથે જ્યાં ચંદ્રમાની આશ રાખે ને હાલમાં પાળિયો પૂર જશે મારી હાલમાં પાળિયો પૂર છે ઈ દેવી મારી તું ક્યાં કરી દઉં પણ મિત્રો અટાણે દેવી તો 12 મહિને ક્યારેક ખાય છે 12 મહિને વરીએ 2 વરીએ 5 વર્ષે પૂંજા બાપાના પાળિયા કાયમ છે પૂંજા બાપા મારી નાયતના કામ કરે વસ્તુના કામ કરે પણ બાપ એકવાર તમે માં બોલી જાઓ આ પહોળાઈ માં બોલી દીને જાગી ગઈ હતી એટલે મિત્રો બધાય ભાવથી જે મારા બાપ પૂંજાને માનતા હોય એકવાર બધાય બિયા તો સા કરીને એવી માં બોલો એ જાગતા હોય આ મિત્રો બધા યાદ ઉષા કરી ભાઈઓ બહેનો વડીલો બધા કેશુભાઈ તમે હોતે નો એ મારી મેલડી માં ભગવાન બાપાના ચાર નો સુર સાહેબ અજા વજા પુરા ને દેવસી આ કડી રહી નો જવી જોઈએ ભાઈ કોઈને દુઃખ નો થવું મારા દાદા અજા વજા પુરા દેવસી એમાં 3 ભાઈઓના પાળિયા હતા જે કલમ હાથમાંથી અમારા પુરા બાપાની એનો પાળિયો નબળો સાહેબ હા હા મારા હુરા બાબાનો જેને 500 પાલની કલમ હાથમાં
વાહ મળે આજે એને થોડીક તબિયત એટલે બીજું કઈ છે ને ખાલી ઉધરસ આવે છે ખોટી બાકી તો મારી કુંદાની દેવીનો વાળ વાગો નો થવા દે ભાઈ એટલે હુરા બાપાનો પાળ્યો નહીં આજ હુરા બાપાની વસ્તી હજારો વર્ષ વીતી ગયા મારા દાદા હુરાનો પાળ્યો ભાઈ થોડીક જગ્યા કરો અમારા હોરા બાપાનો પાળિયો લખાવાનો છે સવારે 400-500 વર્ષ વીતી ગયા ભાઈ અને પાળિયો લખા હે ને એટલે ભવ્ય મંદિર અમારા આપણે હોરા બાપાનું ભવ્ય મંદિર અમારા તુલસીભાઈ બનાવવાના છે તુલસીભાઈ ઉભા થાઓ ભાઈ તમે થોડાક આપણે સાઈડમાં વહી જાવ પૈસા આલા ભાઈ એ મારા બાપા ભાઈ એક બાજુ બધા વહી જાવ સ્ટેજ ખાલી કરી આપો ભાઈ મહેરબાની કરી થોડીક વાર સ્ટેજ ખાલી કરી આપો એટલે મિત્રો મારો તુલસીભાઈ આ તુલસીભાઈ તમે મંદિર બનાવવાના છો ને કામ ચાલુ છે મિત્રો હા અમારા હોરા બાપાનો પાળિયો બેહી જાય એટલે ભવ્ય મંદિર બનાવવાના છે બાપ કારણ કે જી 500 પાલની કલમ અમારા હોરા બાપાના હાથમાં હતી હો પણ મળે તમે રમવા નહીં દો તો મજા નહીં આવે કેશુભાઈ આ બધાને આ છેટા રાખો થોડા ભુવાઈ કંટાળી ગયા છે ક્યાં જાવ શું કરું ભલામણા એ તુલસીભાઈ થોડાક પાસા રાખો પાસા રહ્યો હેઠા વહી જાવ પાસા રહ્યો મારા બાપ અકાભાઈ તમે ઉપર વહી જાવ આજ મારી નાત ટપોરો મારે તારું